ગુડ મોર્નિંગ એવરીવન. તો આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે સિરીઝ રેઝોનન્સનો જે પ્રેક્ટિકલ છે એ જોવાના છીએ. હવે સૌથી પહેલાં આપણે સર્કિટ કનેક્શન કેમ કરવું એ જોશું અને ત્યારબાદ ઓબ્ઝર્વેશન ટેબલ છે એ કઈ રીતે ફિલ કરવું, બરાબર, એના વિશે માહિતી મેળવશું. તો હવે સૌથી પહેલાં તો આપણે સર્કિટ કેમ જોડવી, બરાબર. જો તમને જે સર્કિટ ડાયાગ્રામ છે, બરાબર, એના ઉપરથી જોડતા આવડતું હોય તો વેલ એન્ડ ગુડ, પણ જો ન આવડે તો તમારી બાજુમાં આવા આટલા સાધનો પડેલા હશે, બરાબર. આને કહેવાય ટ્રાન્સફોર્મર, બરાબર. આ બધાને ઓળખે જ છે. આને શું કહેવાય? ટ્રાન્સફોર્મર. આ શું છે? એમ્પિયર મીટર. આ છે ઇન્ડક્ટર. એમાં 3 પોઈન્ટ છે. ક્યાં કનેક્શન દેવાનું છે, ક્યાં કનેક્શન નથી દેવાનું એ આપણે પછી વાત કરશું. આ છે વેરિયેબલ કેપેસિટર, બરાબર. અને આ છે આપણું રેઝિસ્ટર બોક્સ. જોઈને ઘણાને ખબર તો પડી જ ગઈ હશે. હવે સૌથી પહેલા શું કરવાનું છે? એક 4 વોલ્ટમાંથી એક વાયર લેવાનો છે, બરાબર. 4 વોલ્ટમાંથી એક વાયર લઈ અને ક્યાં દેવાનો છે? એમ્પિયર મીટરમાં દેવાનો છે. 4 વોલ્ટની અંદર તમારી બાજુમાં વાયર પડેલા હશે. જો સર્કિટ જોડવાની આવશે તો વાયર તમારી બાજુમાં આવશે. તો સૌથી પહેલા 4 વોલ્ટમાંથી એક વાયર લઈ અને ક્યાં જોડવાનો? એમ્પિયર મીટર, મિલી એમ્પિયર મીટર સાથે જોડવાનું. આની રેન્જ છે 0 થી 10, બરાબર. 0 થી 10 ની મિલી એમ્પિયરની રેન્જ છે, બરાબર. મિલી એમ્પિયર, ઓકે. ત્યાર પછી વાત કરીએ, એમ્પિયર મીટરમાંથી એક છેડો દેવાનો છે ઇન્ડક્ટરમાં. હવે ઇન્ડક્ટરમાં 3 પોઈન્ટ છે. હવે એક પોઈન્ટ છે ને આવો ગ્રાઉન્ડનો હશે, જેમાં આવો સિમ્બોલ હશે, બરાબર. આવી રીતે ગ્રાઉન્ડનો સિમ્બોલ હશે, આ રીતે, બરાબર. તો આ ગ્રાઉન્ડનો સિમ્બોલ છે. અહીંયા કોઈ પણ પ્રકારનું કનેક્શન નથી દેવાનું. આ ગ્રાઉન્ડ વાળું જે પોઈન્ટ છે એમાં કોઈ પણ પ્રકારનું કનેક્શન દેવાનું નથી, એ યાદ રાખજો. ગ્રાઉન્ડ વાળું છે ત્યાં કોઈ પણ પ્રકારનો વાયર જોડવાનો નથી. હજી રિપીટ કરું છું. હવે આ બેમાં તમે ગમે ત્યાં જોડી દો, ચાલે, બરાબર. એમ્પિયર મીટરમાંથી મિલી એમ્પિયર મીટરમાંથી ક્યાં દીધો? ઇન્ડક્ટરમાં. ગ્રાઉન્ડ સાથે નથી દેવાનું, ખાલી એટલું યાદ રાખજો, બરાબર. પછી ઇન્ડક્ટરમાંથી ક્યાં આવે છે? વેરિયેબલ કેપેસિટરમાં એક વાયર આવે છે, બરાબર. ઇન્ડક્ટરમાંથી ક્યાં આવ્યો? વેરિયેબલ કેપેસિટરમાં. વેરિયેબલ કેપેસિટરમાંથી એક વાયર લેવાનો છે રેઝિસ્ટર બોક્સમાં, બરાબર. તો એક વાયર જોડ્યો રેઝિસ્ટર બોક્સમાં, બરાબર. અને લાસ્ટ વાળું જે છે રેઝિસ્ટર બોક્સમાંથી ક્યાં દેવાનું? ફરી પાછું ટ્રાન્સફોર્મરમાં. તો આ તમારા સિરીઝ રેઝોનન્સની સર્કિટ, બરાબર. હવે તમારે છે આ પ્રેક્ટિકલ ખાલી જોડતા આવડી જાય, પરફોર્મ કરતા આવડી જાય એટલું મહત્વનું નથી. તમને ઓબ્ઝર્વેશન ટેબલ અને સર્કિટ ડાયાગ્રામ વ્યવસ્થિત રીતે આવડવા જોઈએ. તો એ માટે મેં કીધું એમ દરેક પ્રેક્ટિકલ છે 5 વાર જોઈને સર્કિટ ડાયાગ્રામ દોરવાના, ઓબ્ઝર્વેશન ટેબલ દોરવાના અને જેટલા પણ ઇક્વેશન આવે છે એની અંદર એ ઇક્વેશન લખી નાખવાના, બરાબર. તો આવી રીતે તમારે દરેક પ્રેક્ટિકલ માટે કરશો તો જ તમને વ્યવસ્થિત રીતે મગજની અંદર ઉતરશે. તો હવે સર્કિટ જોડતા મારા ખ્યાલથી બધાને આવડી ગઈ છે. તો હવે આ પરફોર્મ કેમ કરવાનું? સૌથી પહેલા તમારે રેઝિસ્ટર બોક્સ છે એને R=0 એ સેટ કરવાનું. તો R=0 એટલે બધી કી જોઈન્ટ હોય, બરાબર. બધી કી જોઈન્ટ હોય ત્યારે, બરાબર. કોઈ પણ કી આમાંથી રેઝિસ્ટર બોક્સમાંથી કાઢવાની નથી. હવે કરંટ મેઝર કરવાનો છે આપણે, બરાબર. તો જુદી જુદી કેપેસિટરની વેલ્યુ માટે I છે મેઝર કરવાનો છે વેન R=0, બરાબર. પછી ફરી પાછો બીજી જ વાર આવું ને આવું કરવાનું છે. I મેઝર કરવાનો છે વેન R=200, બરાબર. કેપેસિટરની વેલ્યુ તમારે સેટ કરવાની છે, બરાબર. સપોઝ માની લ્યો કેપેસિટર સૌથી પહેલા તમે 0.1 ઉપર લાવ્યા, બરાબર. C ની વેલ્યુ છે 0.1 માઇક્રોફેરેડે છે, બરાબર. તો મલ્ટીપ્લાય બાય 10⁻⁻6 ફેરેડેમાં જ આપણે ડાયરેક્ટ લખશું. કેપેસિટરની વેલ્યુ છે આમાં કેમાં, અહીંયા જે છે કેમાં બતાવેલી છે? માઇક્રોફેરેડેમાં છે. તો અહીંયા આપણે ડાયરેક્ટલી મલ્ટીપ્લાય કરી દઈશું, બરાબર. તો 0.1 મલ્ટીપ્લાય બાય 10⁻⁻. બાકી ઘણાને શું થાય છે, અહીંયા માઇક્રોફેરેડે લખે પછી કેલ્ક્યુલેશન વખતે ફેરેડેમાં કન્વર્ટ કરવું ભૂલી જાય તો આન્સર ખોટા આવે, બરાબર. એટલે આપણે પહેલેથી જ આવું કરશું, એક ટેવ પાડશું કે 0.1 મલ્ટીપ્લાય બાય 10⁻⁻6. હવે એ વખતે કેટલો R=0 વખતે કેટલો કરંટ મળે છે એ તમારે અહીંયાથી જોવાનું છે. જે મળે એ લખવાનું છે, બરાબર. તો
તો એ સપોઝ જે વેલ્યુ હું રેન્ડમ લખું છું, સાચા રીડિંગ નથી, બરાબર. સપોઝ મને મળ્યો 0.2, બરાબર. 0.2 પણ શું? મિલી એમ્પિયર, બરાબર. ઉપર કોમનલી દર્શાવી દો તો પણ ચાલે, મિલી એમ્પિયર ઓબ્ઝર્વેશન ટેબલની અંદર, બરાબર. એના પછી 0.2 એ કેપેસિટરની વેલ્યુ સેટ કરો, બરાબર. આ જે બધી છે, પહેલું જે છે આ સાઈડનું, બરાબર, લેફ્ટ સાઈડનું છે એ 0.1 0.2 એવી બધી વેલ્યુ છે, પણ એમાં લખેલું છે આવી જ રીતે 0.1 0.2 એવી રીતે જ લખેલું છે, બરાબર. તો સમજવામાં થોડુંક મિસ્ટેક ન થાય એટલા માટે, બરાબર. પોઈન્ટ વાળી બધી વેલ્યુ છે, બરાબર. તો 1 2 3 4 લખેલા છે એમ, એની અંદર પણ 0.1 0.2 0.3 એવી રીતે વેલ્યુ ગણવાની, અને લાસ્ટમાં 10 ઉપર આવો ત્યારે શું ગણવાનું? 1 માઇક્રોફેરેડે. તો હવે 0.2 ઉપર લઈ જાઓ, બરાબર. હવે અહીંયા લઈ ગયા આપણે, તો ત્યારે જે કરંટ દેખાય આ મીટરની અંદર, બરાબર. કરંટ બધાને જોતા આવડે છે એવું માનું છું, બરાબર. તો જે મળ્યો એ સપોઝ મળ્યો 0.4 મિલી એમ્પિયર, બરાબર. તો આવી રીતે તમારે રીડિંગ લખવાના છે. પછી 0.3 0.4, બરાબર. 0.3 એમ 0.9 સુધી ગયા, પછી શું આવશે? 1 માઇક્રોફેરેડે, બરાબર. તો 1 મલ્ટીપ્લાય બાય 10⁻⁶, ત્યારે જે કરંટ મળે એ લખી નાખવાનું. સપોઝ મળ્યો મને સમથિંગ 3.2 જેવું, 3.2 મિલી એમ્પિયર, બરાબર. તો જે મળ્યું એ લખી નાખવાનું, બરાબર. હવે પછી 1 માઇક્રોફેરેડે, પછી 2 માઇક્રોફેરેડે, 3 માઇક્રોફેરેડે, 4 5 6 એમ ક્યાં સુધી જશો? 11 સુધી જવાનું છે. પછી આનો વારો 10 સુધી અહીંયા આવી ગયા, પછી અહીંયા 1 ઉપર લાવો એટલે અહીંયા તો 10 ઉપર હતું જ, તો 10 એટલે 1 માઇક્રોફેરેડે થયું, તો 1 માઇક્રોફેરેડે, અને અહીંયા 1 ઉપર લાવો એટલે 1 ને 1 2 માઇક્રોફેરેડે, તો એ રીડિંગ તમારે અહીંયા લખવાનું, બરાબર. ત્યાર પછી અહીંયા 2 ઉપર લાવો એટલે કહેવાય શું? 3 માઇક્રોફેરેડે, તો એ રીડિંગ અહીંયા લખવાનું. તો આવી રીતે તમારે કુલ અહીંયા તમે જાશો તો કેટલા સુધી આવશે? 11 માઇક્રોફેરેડે સુધીના રીડિંગ તમને મળશે. ખ્યાલ આવે છે? હવે ફરી પાછું પ્રોસેસ રિપીટ કરવાની છે. અહીંથી હવે 200 નો રજિસ્ટર વાળી કી છે એ કાઢી લેવાની તમારે, બરાબર. 200 ના રજિસ્ટરની જે કી છે એને કાઢી લેવાની. ફરી પાછો આખો એક્સપેરિમેન્ટ રિપીટ કરવાનો. આ બધું 0 0 સેટ કરી નાખો, બરાબર. અને 0.1 ત્યારે કેટલો દેખાય છે એ લખો, 0.2 ત્યારે કેટલો દેખાય છે એ લખો, 0.3 ત્યારે કેટલો દેખાય છે કરંટ એ લખો, બરાબર. તો એમ્પિયર મીટર તમારી બાજુમાં આપેલું જ છે. કરંટ જોતો જવાનો, કેપેસિટરની વેલ્યુ ચેન્જ કરતી જવાની છે, બરાબર, અને કરતું જવાનું છે, બરાબર. હવે સૌથી પહેલા તો આ પ્રેક્ટિકલ છે, બરાબર, સિરીઝ રેઝોનન્સ. એમાં એકચ્યુઅલ અંદર આપણે શું પ્રોસેસ કરીએ છીએ ઘણાને કીધેલું જ છે, મોસ્ટલી ઘણાને ખબર જ છે. તો સર્કિટની ફ્રીક્વન્સી છે જ્યારે સપ્લાય ફ્રીક્વન્સી સાથે મેચ થશે ત્યારે કરંટ છે મેક્સિમમ બનશે, બરાબર. સર્કિટની ફ્રીક્વન્સી આમાં સપ્લાય ફ્રીક્વન્સી સાથે મેચ થઈ જશે ત્યારે કરંટ છે કેવો બની જશે? મેક્સિમમ બની જશે, બરાબર. તો મેઇનલી તમે કેપેસિટરની વેલ્યુ ચેન્જ કરો છો. હવે ફ્રીક્વન્સીનું ઇક્વેશન શું છે? F = 1/√2π√LC, બરાબર. તો ફ્રીક્વન્સી કયા પેરામીટરની મદદથી ચેન્જ કરી શકીએ? એક તો ઇન્ડક્ટર અને એક છે કેપેસિટર. તો વેરિયેબલ ઇન્ડક્ટર અવેલેબલ નથી, એના માટે થઈને આપણે જો કદાચ ઇન્ડક્ટરની વેલ્યુ ચેન્જ કરવી હોય તો આવા 3-4 બોક્સ જોવે, બરાબર. અથવા જેટલા રીડિંગ લઈએ છીએ 10-11 રીડિંગ લઈએ તો વારા ઘડીએ બોક્સ ચેન્જ કરવા એની જગ્યાએ વેરિયેબલ કેપેસિટર મળતા જ હોય છે. તો વેરિયેબલ કેપેસિટરની મદદથી આપણે ચેન્જ કરવું સારું પડે, બરાબર. તો ફ્રીક્વન્સીને ચેન્જ કરવાના 2 પેરામીટર, એક તો ઇન્ડક્ટર, બીજું કેપેસિટર. તો ઇન્ડક્ટરની મદદથી આપણે કાંઈ ચેન્જ નથી કરી શકતા. ઇન્ડક્ટરને ચેન્જ કરવું થોડુંક અઘરું પડે, બરાબર. એના કારણથી આપણને કેપેસિટર વેરિયેબલ અવેલેબલ હોય છે અને સસ્તા પણ હોય છે, બરાબર. તો આપણને વેરિયેબલ કેપેસિટર યુઝ કરવું વધારે સારું પડે ફ્રીક્વન્સી ચેન્જ કરવા માટે. સર્કિટની ફ્રીક્વન્સી ચેન્જ કરાવવી હોય તો કેપેસિટર અથવા તો ઇન્ડક્ટરથી ચેન્જ કરી શકો, બરાબર. આપણે યુઝ કરેલું છે વેરિયેબલ કેપેસિટર, બરાબર. ઇન્ડક્ટરની વેલ્યુ કોન્સ્ટન્ટ ફિક્સ છે. કેટલી છે? તમે બધાએ કયા ઇન્ડક્ટરથી કરેલું છે? 2 હેનરી વાળું ઇન્ડક્ટર હતું, બરાબર. તમારે વેલ્યુ ચેક કરી લેવાની. ડબ્બામાં લખેલું જશે 2000 મિલી હેનરી, 1800 મિલી હેનરી, આવું બધું વેલ્યુ લખેલી જશે ડબ્બા ઉપર, ઓકે. તો એ વેલ્યુ ચેક કરી લેવાની, બરાબર. હવે
તો આર બરાબર 200 માટેના પણ બધા રીડિંગ તમારે આવી રીતે મેળવી લેવાના છે. હવે વાત રહી 1/√c. ઓકે, તો 1/√c કેમ લખવું? ઘણા ભૂલ કરે છે, ઘણા સિમ્પ્લિફિકેશન નથી દેતા. સૌથી પહેલા 0.1 ની વાત કરીએ તો 0.1 છે એનું રૂટ કાઢ, આનું સિમ્પ્લિફિકેશન દો 0.1 માટે તો જવાબ આવશે 3.162. બરાબર, 0.1 છે એનું રૂટ કાઢી 1 / કરશો એટલે 3.162 જેવું આવશે. બરાબર, હવે એની સાથે 10⁻⁶ છે. બરાબર, એનું રૂટ કાઢો તો 10⁻³ આવશે. ડિવિઝનમાં છે, ઉપર જશે તો 10⁻+3 થશે, તો મલ્ટીપ્લાય બાય 10⁻3. બરાબર, તો ફાઇનલ આન્સર આવશે 3162. બરાબર, તો 0.1 નું 1/√c કરો. બરાબર, 0.1 મલ્ટીપ્લાય બાય 10⁻⁶. આનું તમે 1/√c નું સિમ્પ્લિફિકેશન દો તો આવશે 3162. બરાબર, તો આવી રીતે 0.2 માટે કરવાનું, 0.3 માટે, આવી રીતે બધા માટે કરવાનું છે. બધાએ 1000 મલ્ટીપ્લાય કરી જ દેવાના છે, પણ આવી રીતે રાખશે 3.162 મલ્ટીપ્લાય બાય 10⁻3. આવું નથી રાખવાનું. આવી રીતે સિમ્પ્લિફાય કરી દેશો તો ગ્રાફ દોરવો ખૂબ જ ઇઝી થઈ જશે. અને ગ્રાફની અંદર બધા જ પોઈન્ટ બતાવવાના છે. બરાબર, ઘણા લોકો એવું કરે છે, અમુક પોઈન્ટ જ બતાવે છે. ભલે મેચ થઈ જાય, એકે એક પોઈન્ટ ગ્રાફમાં બતાડવાના છે. બરાબર, ગ્રાફની અંદર બધા જ પોઈન્ટ બતાડવાના છે. હવે આ જે ઇક્વેશન છે ફ્રીક્વન્સી ગોતવાની છે. બરાબર, તો એના માટે તમારે શું કરવાનું છે? કરંટ જે પોઈન્ટ ઉપર મેક્સિમમ થયો હોય, બરાબર, કરંટ જે પોઈન્ટ ઉપર છે મેક્સિમમ થયો હોય, બરાબર, એ વેલ્યુ લેવાની છે. કરંટ જે પોઈન્ટ ઉપર મેક્સિમમ થાય એ વેલ્યુ લેવાની છે. કોની? કેપેસિટરની. બરાબર, કરંટ જે પોઈન્ટ ઉપર મેક્સિમમ થાય એ વેલ્યુ લેવાની છે. ઘણાને 4 ઉપર થાય છે, 4 માઇક્રોફેરેડે ઉપર થાય છે, ઘણાને 5 માઇક્રોફેરેડે ઉપર મેક્સિમમ થાય છે, તો ઘણાને 3 માઇક્રોફેરેડે ઉપર થાય છે. તો જે વેલ્યુ માટે તમારે કરંટ મેક્સિમમ થતો હોય બે પોર્શન માટે, બરાબર, યાદ રાખવાનું R = 0 અને R = 200. બરાબર, તો આ બંને પોર્શનમાં જ્યાં કરંટ મેક્સિમમ થતો હોય એ વેલ્યુ લેવાની છે. ખ્યાલ આવી ગયો? તો આટલું ધ્યાન રાખવાનું છે સિરીઝ રેઝોનન્સના પ્રેક્ટિકલની અંદર. બરાબર, હવે આ જ્યારે પણ પ્રેક્ટિકલ સમજો છો ત્યારે જર્નલ બાજુમાં રાખશો તો ખૂબ ઇઝી થઈ જશે. તો જ્યારે પણ આ પ્રેક્ટિકલ પરફોર્મ કરો છો, બરાબર, તો ત્યારે એક જર્નલ બાજુમાં રાખવાની. પરફોર્મ તો નહીં, પણ સમજો છો, વિડીયો જોવો છો ત્યારે. બરાબર, તો જર્નલ બાજુમાં રાખશો તો સમજવું પણ થોડુંક ઇઝી બનશે. તો ફરી પાછા હવે નેક્સ્ટ વિડીયોની અંદર બીજો એક નવા પ્રેક્ટિકલ સાથે મળશું. ત્યાં સુધી આવજો. ગુડ નાઇટ.